તું સમુદ્ર પડ્યો હું શામળા, વાલા મને માર્ગ મળે નહીં ક્યાં. એ સમુદ્ર પડ્યો હું શામળા, એ મને માર્ગ મળે નહીં વાલા ક્યાં. એ કરને વેલી વાર કનૈયા, હવે અજમલ કરે છે આવા પોકાર, અજમલ કરે છે આવા પોકાર. તો હવે આશા કરું છું આપની, અન્ય કોઈ આશા કરું છું. ¡Gracias!
ભાભી બુજારી મને આજ ઘોર સમુદ્ર માં ભેગી દીધો છે, પણ આ સમુદ્ર ની હદ પ્રભુની લીલાથી આ સમુદ્ર માં હું તરવા લાગ્યો છું. એટલું જ નહીં, પણ સમુદ્ર ની અંદર સામે કોઈ નગરી દેખાય છે તો શું મારો અખિલ બ્રહ્માંડ નો નાથ આ સમુદ્ર ની અંદર રાજ કરતો હશે? તો ચાલ જઈને મારા પ્રભુના દર્શન તો કરું. અરે અહીંયા સુધી આવ્યો તો મારા પ્રભુ તો સોના હિંડોળે ઝૂલી રહ્યા છે, પણ પ્રભુના મન અને મુખ બને ઉદાસ જણાય છે. ભગવાને લલાટે પાટા બાંધ્યા છે, રુધિરની ધારા વહી રહી છે. મનુષ્ય ઉપર દુઃખ પડે તો જાણું છું, દેવો ઉપર સેના દુઃખ પડ્યા હશે? કે ભગવાને લલાટે પાટા બાંધ્યા છે. તો ચાલ જઈને પ્રભુના મનની વાત પૂછું, પછી મારા મનની વાત મારા પ્રભુને કરું. યાજીવા લલાટે પાટા રે હલિયા સે નારે માજા મા
બાર બાર ગાવ માથે ભેરવા નામનો દૈત્ય અહંકાર મચાવે છે. હા પ્રભુ, પશુ પંખી કે મનુષ્ય કોઈને જીવવા દેતો નથી. મારવાડની ધરતી માથે ગૌ માતાની હત્યા થાય છે, જેના લોહીથી તમારા દેવળ રંગાય છે પ્રભુજી. અને જ્યાં હિન્દુ ધર્મનો નાશ થઈ રહ્યો છે, હિન્દુ ધર્મના માનવી પાસે યવન લોકો, પાપી લોકો કમળ પૂજા કરાવે છે. હે પ્રભુજી, મારી મારવાડની ધરતી માથે પાપનો ભાર વધતો જાય છે. હે પ્રભુ, આવા પાપીઓનો સહાર કરો, એ અમારો પરમાર્થ છે પ્રભુ, અમારો પરમાર્થ. હે ભક્ત, તો તમારો સ્વાગત કયો છે ઈજરાક વાત કરશો મને? હા દિનાનાથ, આજ અખિલ બ્રહ્માંડનો નાથ મારો સ્વાર્થ સાંભળવા માંગતો હોય તો હૈયા ઉપર પથ્થર રાખી સાંભળે પ્રભુ, મારા મનની વાત કરું છું. કહો ભક્ત કહો.